સિરપના કારણે 20 બાળકોના મોતનો કેસ। કોલ્ડ્રિંક્સ સિરપ બનાવતી કંપનીના માલિકની ધરપકડ કરવામાં આવી છે। શ્રીસન મેડિકલ્સના માલિકની રંગનાથનની ધરપકડ કરવામાં આવી છે। ચેન્નાઈથી મધ્યપ્રદેશ પોલીસે રંગનાથનની ધરપકડ કરી છે। મધ્યપ્રદેશ પોલીસે રંગનાથનની પૂછપરછ હાથ ધરી છે। કોલ્ડ્રિંક્સ સિરપના કારણે બાળકોના મોત થતા હતા। રાજસ્થાન મધ્યપ્રદેશમાં કુલ 20 બાળકોના મોત થયા છે। તો જે રીતે એક બાદ એક બાળકો મોતને ભેટ્યા હતા સિરપના કારણે, ઝેરી સિરપના કારણે 20 બાળકોના મોતનો જે કેસ સામે આવ્યો હતો, તો કોલ્ડ્રિંક્સ સિરપ બનાવતી કંપનીના માલિકની ધરપકડ કરવામાં આવી છે। શ્રીસન મેડિકલ્સના માલિક રંગનાથનની ધરપકડ કરવામાં આવી છે। ચેન્નાઈથી મધ્યપ્રદેશ પોલીસે રંગનાથનની ધરપકડ કરી છે। મધ્યપ્રદેશ પોલીસ રંગનાથનની પૂછપરછ કરી રહી છે। કોલ્ડ્રિંક્સ સિરપના કારણે બાળકોના મોત થયા હતા। રાજસ્થાન મધ્યપ્રદેશમાં કુલ 20 બાળકો મોતને ભેટ્યા હતા।